બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના આકોલી ગામની શાળા કે જે પ્રાઇવેટ સ્કૂલોને પણ શરમાવે તેવી સુવિધાઓ ધરાવતી સરકારી પ્રાથમિક શાળા છે. જુઓ અમારા વિશેષ અહેવાલમાં. પ્રાથમિક શાળાના આચાર્ય ડાભી રવિભાઈ વેલાભાઈ તેમજ શાળા શિક્ષક સ્ટાફના અથાગ પ્રયત્નો દ્વારા અને ગામના અગ્રણી એવા દાતા ઈશ્વરભાઈ માળી દ્વારા આકોલી પ્રાથમિક શાળામાં આધુનિક સુવિધાઓ જેવી કે સરસ્વતી માતાનું મંદિર, સીસીટીવી કેમેરા, પ્રોજેક્ટર, આરો યુક્ત ઠંડુ પાણી, કુલર, શૈક્ષણિક પેઇન્ટિંગ, પ્રાર્થના હોલ, બગીચો, રમતનું મેદાન, ટોયલેટ, ઔષધિ બાગ, કોમ્પ્યુટર લેબ, પુસ્તકાલય, દરેક વર્ગમાં પંખા, બુલેટિન બોર્ડ, હેલ્થ કોર્નર, અક્ષય પાત્ર જેવી અનેક સુવિધાઓથી યુક્ત સરકારી પ્રાથમિક શાળા ધરાવે છે. આ શાળામાં પ્રવૃત્તિઓ જેવી કે મૂલ્યલક્ષી શિક્ષણ, બીજા અને ચોથા રવિવારે સંસ્કાર, ચિંતન, સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન, વિડીયોલાઇઝેશન, ઔષધિ બાગને પ્રવૃત્તિ, સવિશેષ પ્રાર્થના કાર્યક્રમ તેમજ પ્રવૃત્તિમય શનિવાર જેવી અનેક પ્રવૃત્તિઓ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને કરાવવામાં આવે છે. શ્રી આકોલી પ્રાથમિક શાળામાં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારું નામ ડાભી રવિભાઈ વેલાભાઈ છે. અમારી શાળાની થોડી વાત કરું તો મારી શાળાની અંદર 390 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, 1-8 ધોરણ છે અને 12 શિક્ષકો કાર્ય કરે છે. મારી શાળા જે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલી છેવાડાની ગામ છે, છતાં પણ આ અંતરાળ વિસ્તારની અંદર પણ અમે સરસ મજાનું કાર્ય કરી રહ્યા છીએ. અમારી શાળાની અમે વાત કરીએ તો ટોટલ સંચાલન અમારા બાળકો દ્વારા થાય છે. બાળકો ઉત્સાહભેર શાળામાં આવે એ માટેના અમારા સતત પ્રયત્નો પણ હોય છે. આ ઉપરાંત અમે પ્રાર્થના કાર્યક્રમથી શાળાની શરૂઆત કરી છે. પ્રાર્થનાની અંદર પણ સરસ મજાની વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ થકી સરસ મજાનું આયોજન થકી સરસ મજાનું પ્રાર્થના કાર્યક્રમ થાય છે. એના અંદર બાળકોમાં મૂલ્ય લિસ્ટ વિચારો આવે એના માટે અમે એક નવો પ્રયોગ ચાલુ કર્યો છે. ભગવદ્ ગીતાના શ્લોકોની શરૂઆત કરી છે. આ ઉપરાંત બાળકો સંસ્કારની કેડિંગ કાઢા એ માટે બીજા અને ચોથા રવિવારના દિવસે સંસ્કાર સિંચન કાર્યક્રમ અંતર્ગત અમે બાળકોની અંદર સારા સંસ્કારો અને સારા મૂલ્યો આવે એ પણ એ માટેના પણ અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. બીજું એ કે અમારા સ્ટાફ મિત્રો, અમારા જે ગામના લોકો છે અને અમારા માર્ગદર્શક અને સલાહકાર ભરતભાઈ ચૌધરી જે અમારા ટીપીઓ સાહેબ શ્રી છે તેમજ બીઆરસી કોઓર્ડિનેટર જીગરભાઈ જોશી પણ અમારે સતત માર્ગદર્શન અને સલાહ આપતા રહે છે. આ શાળાની અંદર અમે જેટલા બને એટલા બાળકોને મૂલ્યલક્ષી શિક્ષણ અને વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત શિક્ષણ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. ઈશ્વરભાઈ માળી દ્વારા તેમજ ગામ લોકોના સહકાર થકી સતત અમને લોકફાળો પણ મળતો રહ્યો છે. એનો ઉપયોગ કરી અમે 6-8ની અંદર સરકારશ્રી દ્વારા 2 જ્ઞાનકૂટ પ્રોજેક્ટ મળેલ છે અને 6-8ની અંદર અમે લોકફાળામાંથી પણ 2 પ્રોજેક્ટ મેળવી અને બાળકોની અંદર વિજ્ઞાનલક્ષી મૂલ્યો કેળવાય, વિજ્ઞાનલક્ષી શિક્ષણ મળે એવા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. આ વર્ષ 2 વર્ષના સમયગાળાની અંદર અમારી શાળાએ તાલુકાની અંદર સ્વચ્છતા એવોર્ડ પણ પ્રથમ નંબરે પ્રાપ્ત કરેલો છે. અને આ વર્ષની અંદર વાત કરીએ તો અમારા કિરણભાઈ જે છે વિજ્ઞાન અને વિજ્ઞાન પ્રદર્શન, ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર રાજ્ય કક્ષાએ જિલ્લાની અંદર પ્રથમ નંબર લાવીને રાજ્ય કક્ષાએ અમે 2 બાળકોને લઈને ગયેલો છે. મૂળ આપણે વાત કરીએ તો મારો શાળાનો જે સ્ટાફ છે એમાં સરસ સરસ મજાના ઇનોવેટિવ વિચારો છે અને સરસ મજાનું બાળકોની અંદર મૂલ્યલક્ષી શિક્ષણ મળે રહે એવા માટે સતત અમે પ્રયત્નો કર્યા છે. અમારો એક જ ઉદ્દેશ્ય છે કે બાળક અહીંથી જાય એટલે કે સારા સંસ્કારો, મૂલ્યલક્ષી ઘડતર અને જીવનમાં કોઈ પણ વિભાગમાં જાય કોઈ પાછું ન પડે એવા અમારા અહીંયા શાળાની અંદર સરસ મજાની અમારી પ્રવૃત્તિઓ થઈ રહી છે. જન્મદિવસના દિવસે વાત કરીએ તો બાળકોની અંદર શરૂઆતથી જ પ્રકૃતિ પ્રેમ વધે અને એ પ્રવૃત્તિ પ્રત્યે જાગૃત બને એના માટે જન્મદિવસના દિવસે અમે સરસ મજાની પ્રવૃત્તિ કરીએ છીએ કે બાળક એક ચણ લેતો આવે જન્મદિવસ, એનો જન્મદિવસ એક યાદગાર બને અને એક પ્રમાણપત્ર પણ આપીએ તો કે એનો જન્મદિવસ યાદગાર બની રહેવા પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. અને બીજું આગામી અમારું આયોજન છે તો કે અમારી શાળા સીસીટીવી કેમેરા હાજર સજ્જ છે, શૈક્ષણિક પેઇન્ટિંગ પણ છે, આરોયુક્ત ઠંડુ પાણી પણ બાળકોને આપવામાં આવે છે અને 3-5ની અંદર પ્રોજેક્ટરનો ઉપયોગ કરી 6-8માં જો કે હાલતો છે પણ 3-5ની અંદર પણ એ વિડીયોલાઇઝેશન દ્વારા અને વિજ્ઞાન ટેકનોલોજીના માધ્યમથી અમે શિક્ષણ આપવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છીએ. બીજું કે
અમારા આગામી ઘણા બધા આયોજન છે, અનુપમ શાળા પ્રોજેક્ટ અંતર્ગત અને બીજું કે ગ્રીન શાળા પ્રોજેક્ટ અંતર્ગત પણ અમારી શાળા હાલ આવરી લીધેલી છે અને એ મજાનું સતત કાર્ય અમે કરી રહ્યા છીએ. આ શાળાએ તાલુકા કક્ષાએ સ્વચ્છતા એવોર્ડમાં પ્રથમ, જિલ્લા કક્ષાએ વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં પ્રથમ નંબર લઈને રાજ્ય કક્ષાએ પ્રદર્શનમાં આવેલ છે. NMMS પરીક્ષામાં વિદ્યાર્થી પ્રથમ નંબરે આવીને શાળાનું અને ગામનું ગૌરવ વધાર્યું છે. રાજ્યના છેવાડાનું દાંતીવાડા તાલુકાનું અંતરિયાળ ગામ આકોલીમાં 3-8 સુધી પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં 390 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આધુનિક અને ભૌતિક સુવિધાઓ ધરાવતી આ શાળા સરકારી શાળાઓ માટે એક દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડે છે. મને મારી શાળા વિશે ખૂબ જ ગર્વ છે. હું મારી શાળા વિશે જેટલું કહું તે ખૂબ જ ઓછું છે. મને મારી શાળા ખૂબ જ ગમે છે. મને મારા શાળાના શિક્ષકો, આચાર્યશ્રી, તે પણ ખૂબ જ ગમે છે. મારી શાળાના શિક્ષકો અમને ભણાવવા અને આગળ વધારવાનો ખૂબ જ પ્રયત્ન કરે છે. હું મારી શાળામાંથી રાજ્ય કક્ષાના લેવલે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન ગયો છું. મને મારી શાળા ખૂબ જ ગમે છે. મારી શાળાની અંદર વિવિધ પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે વિશેષ દિનની ઉજવણીમાં ગાંધી જયંતી, સ્વામી વિવેકાનંદ જયંતિ, વિજ્ઞાન દિવસ વગેરેની ઉજવણી થાય છે. અને મારી શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ પણ થાય છે, જેમ કે તહેવારોની ઉજવણી પણ થાય છે, જેમ કે નવરાત્રિ, હોળી ધૂળેટી, દિવાળીની રંગોળી વગેરેઓ પણ થાય છે. અમે અમારી શાળામાં 6-8 પ્રોજેક્ટ દ્વારા અભ્યાસ કર્યો છીએ. અમારી શાળામાં અમને શિક્ષકો અમને ખૂબ જ સારું ભણાવે છે. મને અમારી શાળાના શિક્ષકો ખૂબ જ ગમે છે, કારણ કે તેઓ અમને એવું ભણાવે છે સાથે સાથે અમને નૈતિક ગુણોનો વિકાસ તેને સંસ્કારની વાતો પણ કરે છે. અમારી શાળામાં દર શનિવારે વિવિધ સ્પર્ધા રાખવામાં આવે છે, જેમ કે આ શનિવારે ફેન્સી ડ્રેસ સ્પર્ધા અને આના આગળના શનિવારે ચકલી દિવસ સ્પર્ધા રાખવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓને ઘરેથી ચકલી ઘર બનાવવા કહેવામાં આવ્યું, જેનાથી ચકલીઓને પોતાનું ઘર બની રહે અને ચકલીઓને પોતાનું ઘર બનાવવું ન પડે. મારી શાળામાં ઔષધિય બાગ પણ છે અને મારી શાળામાં બગીચો પણ છે. મારી શાળામાં પક્ષીઓના ચણ માટે ચબૂતરા પણ છે. મારી શાળામાં દરેક બાળકોને પ્રોજેક્ટર દ્વારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને મારી શાળામાં વિદ્યાર્થીઓ સારું પુસ્તક વાંચે છે તે માટે ઓપન લાઇબ્રેરી પણ છે. મારી શાળામાં મને શિક્ષકો ખૂબ જ ગમે છે, કારણ કે શિક્ષકો અમને ખૂબ જ સારું ભણાવે છે અને અમને અમારા આચાર્યશ્રી રવિવારે અમને બોલાવી સંસ્કાર સિંચનની વાતો કરે છે અને અમને અમારી અંદર નૈતિક ગુણોને વિકસતા તે માટે ઘણી બધી વાતો કરે છે. મને મારી શાળા વિશે ગર્વ છે, કારણ કે આ શાળાના શિક્ષકો અમને ખૂબ જ સારું ભણાવે છે અને આ શનિવારે અમારી શાળામાં ભેંસી ડ્રેસ સ્પર્ધા પણ રાખવામાં આવી હતી. મને આ શાળા ખૂબ જ ગમે છે. મારી આ શાળા નામ શ્રી આકોલી પ્રાથમિક શાળા છે. હું આ ધોરણમાં 8મા ધોરણથી અભ્યાસ કરી રહી છું. હું ધોરણ 1થી અભ્યાસ કરી રહી છું. મારી આ શાળાના શિક્ષકો આમાં ખૂબ જ મોટું યોગદાન આપેલ છે. મારી આ શાળાના શિક્ષકો ખૂબ જ ઉત્સાહી છે. મારી આ શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે પ્રાર્થના કાર્યક્રમમાં સમાચાર, પ્રશ્નોત્તરી, ગુરુવાણી, અભિનય ગીત, ઘડિયાગાન, વર્તમાન પ્રશ્ન, સ્પેલિંગ વગેરે જે પ્રવૃત્તિઓ થાય છે. મારી આ શાળામાં ઘણી બધી સ્પર્ધાઓ થાય છે, જેમ કે આ શનિવારે ફેન્સી ડ્રેસ સ્પર્ધા અને ગયા શનિવારે વિશ્વ ચકલી દિવસની ઉજવણી. મને આ મારી શાળા પર ખૂબ જ ગર્વ થાય છે. મારી આ શાળામાં શિક્ષકો ખૂબ જ મહેનતુ છે. મારી આ શાળામાં સારું પેઇન્ટિંગ થયું છે, જેમાં દરેક ક્લાસને એક એક નામ આપવામાં આવેલ છે, જેમાં મારી ક્લાસનું નામ છે કલ્પના ચાવલા કક્ષ. મને આ શાળામાં ભણવું ખૂબ જ ગમે છે. રવિવારના દિવસે ક્યારેક હું ઘરે બેઠું તો મને લાગે છે કે હું શાળામાં હતો કેટલું સુંદર. મારી આ શાળાના વિદ્યાર્થીઓ પણ મારી સાથે ભાઈ બહેન જેવું વર્તન કરે છે. મારી આ શાળાના શિક્ષકો અમારામાં નૈતિક ગુણોનું વિકાસ થાય તે માટેના પ્રયત્નો કરે છે. મારી આ શાળાના શિક્ષકો આ શાળાનું બાળક સ્કૂલથી બહાર જાય અને ક્યાંય પાછું ન પડે તેવી અમારા શિક્ષકો દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.
હું પણ આ આઠમું ધોરણ અહીં પૂરું કરી અને માધ્યમિક શિક્ષણ લેવા માટે બહાર જવાની છું. અમારી કાલ જ વિદાય સમારોહ રાખવામાં આવેલ છે. મને દુઃખ થાય છે કે મારી આ શાળા મારે છોડવી પડશે, પણ મને ખબર છે કે હું પણ એક મોટી વ્યક્તિ બનીને આ શાળામાં આવી અને પોતાના શાળા તથા ગામ અને મારા માતા પિતાનું નામ રોશન કરીશ. અસ્તુ જય જય. દેવકાલેટ સાથે રાજગજ્જર, લાઈવ ગુજરાત ન્યૂઝ, દાંતીવાડા.